નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર સેટ થિયરીમાં આપણો ટોપિક છે મેથડ ઓફ રિપ્રેઝન્ટેશન ઓફ સેટ। સેટને રિપ્રેઝન્ટેશન કરવાની બે મેથડ છે, એક તો રૂલ મેથડ અને રોસ્ટર મેથડ। એ આપણે આ વિડીયોની અંદર ડિટેલની અંદર જોઈશું। ફર્સ્ટ મેથડ આપણી આવે છે તો કે રોસ્ટર મેથડ। રોસ્ટર મેથડમાં શું હોય તો કે in this method set can be represented showing all the members within the bracket। તો તમારા જે સેટની અંદરના જે કંઈ મેમ્બર્સ છે એ મેમ્બર્સને હું બ્રેકેટની અંદર બરોબર લાઈક આ રીતનો છગડીયો કાઉન્સ હોય એની અંદર હું દર્શાવું તો એ મારી જે મેથડ યુઝ થશે એ કહેવાશે મારી રોસ્ટર મેથડ। એટલે એ જે રિપ્રેઝન્ટ કરવામાં આવે છે એ બ્રેકેટની અંદર રિપ્રેઝન્ટેશન કરવામાં આવે છે। ફોર એક્ઝામ્પલ અ સેટ ઓફ વોવેલ્સ, બરોબર આ રીતનો છગડીયો કાઉન્સ છે એની અંદર આપણા જેટલા સેટ્સના મેમ્બર્સ છે એ ઈ આઈ ઓ ને યુ બરોબર ને બ્રેકેટ મારો ઓવર થઈ ગયો છે, તો આ ટાઈપનું જે તમને જોવા મળે છે સેટ થિયરીમાં તો એ મેથડ કહેવાશે તમારી રોસ્ટર મેથડ। બીજું એક એક્ઝામ્પલ લઈએ, બરોબર અહીંયા હું મારા સ્ટુડન્ટ છે જે ક્લાસની અંદર બરોબર એના નામ લાઈક એ બી સી બરોબર, તો આ ટાઈપની જે મેથડ કહેવાશે એ રોસ્ટર મેથડ કહેવાશે। એની સિવાયનું એક્ઝામ્પલ લેવું હોય આપણે બરોબર છે તો આપણે લઈ શકીએ આ રીતના એ ઇઝ ઇક્વલ ટુ 1 2 3 બરોબર, બી ઇઝ ઇક્વલ ટુ 4 5 6, તો આ ટાઈપનું તમે જે જોશો સેટ થિયરીમાં એ બધી મેથડ કહેવાશે તમારી રોસ્ટર મેથડ। મેઇન વસ્તુ એ યાદ રાખવાની કે બ્રેકેટની અંદર તમારા મેમ્બર આપી દીધા હોય વ્યવસ્થિત રીતે તો એ રોસ્ટર મેથડની અંદર આવશે। આ થઈ આપણી ફર્સ્ટ મેથડ। ત્યારબાદ આપણે મેથડ ઓફ રિપ્રેઝન્ટ સેટની અંદર સેકન્ડ આપણી મેથડ આવે છે તો કે રૂલ મેથડ। રૂલ મેથડની અંદર શું થશે તો ફર્સ્ટ મેથડ જોઈએ એની અંદર ડાયરેક્ટ મેમ્બર આપી દીધા હોય, આની અંદર આ મેથડમાં રૂલ મેથડમાં તમને કોઈ પ્રોપર્ટીઝ આપી દીધી છે, એ પ્રોપર્ટીઝ ઉપરથી તમારે જે મેમ્બર છે એ મેમ્બર તમારે ફાઇન્ડ કરવાના રહેશે અથવા કોઈ એવી કન્ડિશન આપી દીધી હશે। જોઈએ આપણે કે ઇન ધીસ મેથડ વી લિસ્ટ ધ પ્રોપર્ટી અથવા પ્રોપર્ટીઝ બાય ધ એલિમેન્ટ્સ ઓફ સેટ। પ્રોપર્ટી કોઈ આપી દીધી હોય તમને એલિમેન્ટની અંદર, એની ઉપરથી એલિમેન્ટ ગોતીને તમારે સેટ છે એ બનાવવાનો થશે। ફોર એક્ઝામ્પલ એ ઇઝ ઇક્વલ ટુ એક્સ, મારી જે એક્સની વેલ્યુ છે જો એ કન્ડિશન આપી દીધી છે કે એક્સની વેલ્યુ છે 0 કરતાં મોટી અને 4 કરતાં નાની અને એક્સ બિલોંગ્સ ટુ એન મીન્સ મારા એ જે નંબર છે એ બધાય નેચરલ નંબર હશે। આને આપણે નોર્મલ ફોર્મની અંદર ફેરવવાના બરોબર, એટલે એક્સની વેલ્યુ 0 કરતાં મોટી એટલે 1 2 અને 4 કરતાં નાની બરોબર છે। તો આ રીતના તમારે આ જે મેથડ છે એ વર્ક થશે તમારી રૂલ મેથડ બરોબર। એની સિવાયનું એક્ઝામ્પલ લેવું હોય કે આવી કોઈ વેલ્યુ આપણે આપી દીધી, કન્ડિશન આપી છે સોરી અહીંયા કે મારી જે વાયની વેલ્યુ છે 12 અથવા 12 કરતાં મોટી અને 13 અથવા 13 કરતાં નાની, તમારે એને નોર્મલ ફોર્મમાં કન્વર્ટ કરવું હોય તો આ રીતનું કાંક આવે બરોબર। આ તમારે મેથડ છે આ રીતનું વર્ક થશે રૂલ મેથડની અંદર। કોઈ પ્રોપર્ટી આપી દીધી, કોઈ કન્ડિશન આપી દીધી હોય ને એને તમારે આ રીતના નોર્મલ ફોર્મમાં કન્વર્ટ કરવાની, અથવા કોઈ એ ટાઈપનું કંઈક અવયવ આપી દીધો હોય એવું ઘણા બધા તમને કંઈક પ્રોપર્ટી ટૂંકમાં આપેલી હોય। જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો। તમને કંઈ ક્વેરી કે કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।